સિકોતર દરિયાના મોજા અતાર ઝોલા મારસ ભરજે આ પબ્લિક મગજમાં વિચાર કરસ અરે રે અરે રે હો ભરજે તું તો દરિયાવાની માતા કહેવાય માતા કહેવાય માતા માહો ભરજે અત્યારે તો સમાચારમાં વાવંટોળની વાતો ચાલ્યા હાથવજે કદાચ આ ગુજરાતમાં તારા જેવી માતાનું પુનઃ હોય તો ભરીજે ખંભાતના અખાદ જોવો તો તારા જેવી માતા બેઠી છે અને સોમનાથના કાંઠે જોવો તો શંકર બેઠો છે અજયભાઈ દ્વારકાના નાથે મારો રણછોડરાય બેઠો છે ભરીજે તમનું ભેગું કર્યું છે એ તો યા મનખા જોણામાં હરે રે એ તો તને ખબર છે કેટલા પરસેવા પાડ્યા છે તારા આવો ફળ મળે